એક તરફ તારીખ 5 જૂને પર્યાવરણ દિવસની ઉજવણી થશે ત્યારે અંકલેશ્વરમાં મોટા ઉપાડે વિકસાવવા પહેલા ઓઈસીના ગ્રીન બેડ મૃત અવસ્થામાં જોવા મળી રહ્યા છે. થોડા સમય પૂર્વે જ ઓએનજીસીના સહયોગથી પીડબ્લ્યુડી દ્વારા ઓએનજીસી વર્કશોપની બહાર ગ્રીન બેલ્ટ ઊભો કરાયો હતો. આ ગ્રીન બેલ્ટનું રંગેચંગિયાને ભરપૂર પબ્લિસિટી વચ્ચે લોકાર્પણ કરાયું હતું. જો કે અત્યારે આખો પટ્ટો ખતમ થવાના હરે છે. વર્કશોપની બંને તરફ નિર્માણ કરાવેલા ગ્રીન બેલ્ટના છોડવાઓ તેમજ ઘાસ સુધા સુકાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. આટલું વિશાળ સંકુલ ધરાવતું ઓએનજીસી વર્કશોપ તેમજ એડમિનિસ્ટ્રેટિવ બિલ્ડિંગમાંથી કોઈ પણ પ્રકારની માવજતા ગ્રીન બેલ્ટની કરાતી ન હતી. સાથે જ પીડબ્લ્યુડી વિભાગે પણ આ પ્રત્યે ઉદાસીન વલણ દાખવતા આજે એવી પરિસ્થિતિ છે કે 5 જૂને વિશ્વ પર્યાવરણ દિને જ આ ગ્રીન બેલ્ટ સુકોભટ બની જવાના એધાણ છે. આરંભે સુરા જેવા નેતાઓ અને અધિકારીઓ ગાય વગાડીને પર્યાવરણ જાગૃતિની ગુલબાંગો પોકારે છે. વિશ્વ પર્યાવરણ દિને એક દિવસ પૂરતું વૃક્ષારોપણ કરીને આ નેતાઓ સોશિયલ મીડિયા પર ભરપૂર વાહવાહી મેળવવા હરીફાઈમાં ઉતરશે. પરંતુ 365 દિવસ જેની જરૂર છે એવા વૃક્ષારોપણ અને એની માનવતાનો ભાર કોઈ ઉઠાવતું નથી, જે અફસોસજનક બાબત છે.